ફ્રેન્ડ્સ, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુજરાતી ટ્રેડિશનલ વાનગી ખાંડવી. ખાંડવીને બનાવવા હું તમને એકદમ સરળ રીત અને પરફેક્ટ માપ સાથે બતાવવાની છું. જો તમે ખાંડવી પહેલી વખત બનાવતા હશો તો પણ એકદમ પરફેક્ટ બનશે. તો ચલો રેસીપી સ્ટાર્ટ કરીએ. રેસીપી સ્ટાર્ટ કર્યા પહેલા જો તમને મારી રેસીપી ગમતી હોય ને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકન પ્રેસ કરજો એટલે નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. સૌથી પહેલા ખાંડવી બનાવવા માટે બાઉલમાં 1 કપ ચણાનો લોટ લઈશું. ચણાના લોટને આપણે ચાળવાનો છે. ચણાના લોટની તમે ગમે તે રેસીપી બનાવો તો ચણાના લોટને ચાળીને જ ઉપયોગમાં લેવો અને તમારા ઘરમાં રહેલ કોઈ પણ કટોરીનું માપ તમે લઈ શકો છો. ચાળેલા લોટને તપેલીમાં ટ્રાન્સફર કરી લેશું. 3 કપ છાશ લેશું. 1 કપ લોટની સામે 3 કપ છાશ લેવાની. સ્વાદ અનુસાર નિમક અને 2 ચપટી હળદર ઉમેરીશું. બ્લેન્ડરથી મિક્સ કરી લઈએ. તો બધી વસ્તુ સરસ રીતના મિક્સ થઈ ગઈ છે. છાશ મેં મીડિયમ લીધી છે, ખાટી પણ નથી અને એકદમ મોળી પણ નથી. તો આ મિશ્રણમાં તમને લોટની ગોળી દેખાતી હોય તો તેને ઉપયોગમાં લીધા પહેલા ગાળી લેવું. તો આપણું મિશ્રણ તો પરફેક્ટ છે. હવે આપણે ખાંડવીને ટ્રેડિશનલ રીતે બનાવવા માટે એક જાડા તળિયાવાળી કડાઈમાં મિશ્રણને લેશું અને ગેસની ફ્લેમ સ્લો ટુ મીડિયમ રાખીશું અને સતત હલાવતા રહીશું એટલે મિશ્રણ ધીરે ધીરે ઘટ થવા લાગશે. તમે ફરસાણવાળાને ત્યાંથી ખાંડવી લઈ આવો છો તેને પણ આ જ રીતના મોટી કડાઈમાં અને ખુલ્લી જ કૂક કરીને બનાવવામાં આવે છે. મિશ્રણ ઘટ થાય એટલે સતત હલાવવાનું છે એટલે ગઠ્ઠા ના પડે અને જો કદાચ ગઠ્ઠા પડવા લાગે તો ગેસની ફ્લેમ બંધ કરીને મિશ્રણને સરસ રીતના મિક્સ કરી દેવાનું અને ફરીથી ગેસ ચાલુ કરવાનો. જેટલું આ મિશ્રણ સ્મૂથ હશે તેટલી જ આપણી ખાંડવી સરસ બનશે. સાઈડમાંથી પણ સરસ રીતના મિક્સ કરતા રહેવાનું. લગભગ મારે 3 મિનિટ જેવો સમય લાગ્યો છે તો આ રીતના આનું ટેક્સચર આવી ગયું છે. ગેસની ફ્લેમ હાઈ નથી રાખવાની, સ્લો ટુ મીડિયમ ફ્લેમ ઉપર જ કરવાનું છે. હવે મિશ્રણ કૂક થયું છે કે નહીં તે ચેક કરી લઈએ તો તમને તેની થિકનેસ ઉપરથી જ ખબર પડી જશે. એક સ્ટીલની પ્લેટ લેશું. ચેક કરીએ ત્યારે ગેસની ફ્લેમ બંધ કરીશું. પ્લેટમાં તેલ લગાવવાની જરૂર નથી. તો જે મિશ્રણ બનાવ્યું તેને આ રીતના સ્પ્રેડ કરી દેશું. આને ઠંડુ થવા દેશું પછી તેને ચેક કરીશું. ત્યાં સુધી કડાઈમાં મિશ્રણ છે તેને હલાવતા રહીશું. હવે આપણે પ્લેટની પાછળ મિશ્રણ પાથર્યું છે તેને ચેક કરી લેશું. તો આ મિશ્રણ પ્લેટથી સરળતાથી અલગ થઈ જશે, સાથે એકદમ સરસ રોલ પણ વળી જાય છે. તમે જોઈ શકો છો મિશ્રણ હાથમાં બિલકુલ ચોટતું નથી. તો આ રીતના એકદમ પતલા ખાંડવીના રોલ તમે બનાવીને તૈયાર કરી શકો છો. આપણું મિશ્રણ જે કૂક થઈ ગયું છે તેને ઉપયોગમાં લીધા પહેલા ફરી એક વખત હલાવી લેશું અને પછી મિશ્રણને પ્લેટ ઉપર લઈ લેશું. પ્લેટ ઉપર તેલ લગાવવાની જરૂર નથી. હવે ચમચાની મદદથી સ્પ્રેડ કરી દેશું. તમે આને પ્લેટફોર્મ ઉપર પણ પાથરી શકો છો. ખાંડવીની તમારે જેવી થિકનેસ રાખવી હોય તે પ્રમાણે આને સ્પ્રેડ કરી શકો છો. હવે આપણે બાકીના મિશ્રણને બીજી પ્લેટ ઉપર સ્પ્રેડ કરી દઈશું. આ મિશ્રણને પ્રોપર કૂક થઈ જાય એટલે તેને ઠંડુ થતા વાર નથી લાગતી. હવે આપણે કટ કરી લઈશું. આ રીતના ઊભા કટ કરીને પછી આડા કટ કરીશું. જો તમે મોટો રોલ વાળશો તો તે ખાંડવી બહુ જાડી બનશે.
એટલે તેને મીડિયમ ટુકડામાં કટ કરવી. હવે એક કિનારી ઊંચી કરીને આ રીતે તેને ફોલ્ડ કરતા જવાનું છે. થોડું ટાઈટથી ફોલ્ડ કરીશું. જો તમારું મિશ્રણ પ્રોપર કૂક થયું હશે તો આ રોલ ખૂબ જ સરળતાથી વળી જશે. અને મિશ્રણ ગમે તેટલું ઠંડુ થઈ જશે તો પણ રોલ વાળવામાં પ્રોબ્લેમ નહીં થાય. તો આ રીતના બધા જ રોલ વાળીને તૈયાર કરી દેવાના. તમે જોઈ શકો છો એકદમ સરસ આ રોલ વળાઈને તૈયાર થાય છે. હવે ખાંડવીનો વઘાર કરી લઈશું. વઘારિયામાં 2 ચમચી તેલ ગરમ મૂકીશું. જો તમારી પાસે સિંગ તેલ હોય તો તેનો ઉપયોગ કરવો. તેનો ટેસ્ટ ખાંડવીમાં ખૂબ જ સરસ આવશે. ખાંડવીને મેં વાળીને તૈયાર કરી લીધી છે. તેલ ગરમ થાય એટલે તેમાં 1 ચમચી રાઈ મેથી નાખીશું. રાઈ મેથી તતળી જાય એટલે સમારેલા મરચાના ટુકડા નાખીશું. અહીંયા મેં લાલ અને લીલા મરચા લીધા છે. ગેસની ફ્લેમ બંધ કરીને 1 ચમચી તલ નાખીશું. લાલ સૂકા મરચાના 2 ટુકડા અને છેલ્લે મીઠા લીમડાના પાન નાખીશું. બધું મિક્સ કરી દઈએ. પછી વઘારને ખાંડવી ઉપર નાખીશું. તો તૈયાર છે આપણી ટ્રેડિશનલ રીતે બનતી ખાંડવી. તો તેને સર્વિંગ પ્લેટમાં સર્વ કરીશું. અત્યારે આપણે જે માપ લીધું છે તેનાથી 3 વ્યક્તિને સર્વ કરો તેટલી ખાંડવી તૈયાર થાય છે. તો તમે પણ આ રીતના ખાંડવી બનાવવાની જરૂર એક વખત ટ્રાય કરજો. હવે ઉપરથી કાશ્મીરી મરચું, થોડી કોથમીર અને સૂકેલા ટોપરાના છીણથી ગાર્નિશ કરીશું. ખાંડવી બનાવવા માટે તમે આ રીતના પરફેક્ટ માપ લેશો અને કૂક કરતી વખતે ગેસની ફ્લેમ સ્લો રાખશો એટલે તમારી ખાંડવી પણ આવી પરફેક્ટ બનશે. તો સારું ખાઓ, ખુશ રહો. આવી સરસ રેસીપી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું નવી રેસીપી સાથે. જય શ્રી કૃષ્ણ.